વાત હોય પડી હોય દુનિયાના પેઢીઓના લેખ પડ્યા હોય આપણી માતા બોલ કજાનયા બની ગયું એટલે બની જવું પણ જગતમાં ફરશો એટલે હારાય મળશે અવરા રસ્તા લઈ જનારાય મળશે પણ તમે ઓના બોલનો તોલ કરજો જમોનામાં દુનિયામાં કોઈ દાડો પાછી કોની કરું બોલું છું જમણા ખભા બેઠી હોય 500 વચ્ચે કોઈ બુશોટનું બટન પકડ અને ચોટું એટલા આ દરવાજા મય બેહું પાછલા દરવાજા બહાર નીકળું એટલા પેઢીએ તારું ન મારી દઉં તો તારી લાવડી બંદૂકની ગોળી નહીં કહેવાની બા